શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે। જય ગાય માતા। અત્યારે પ્રાકૃતિક ખેતીના રીંગણ છે। ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાનો સ્પ્રે શરૂ છે। સાંજનો સમય છે। ઠંડા પોરે પાકને પણ નુકસાન ન થાય અને બેક્ટેરિયાનું રિઝલ્ટ પણ સારું મળે। જોઈ શકો છો સરસ મજાના રીંગણ છે। ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાનો છંટકાવ કરવાથી સફેદ લીલી ટીડીડી, ગળો, કથીરી અને નાની ઈયળમાં પણ કંટ્રોલ થાય છે। રિઝલ્ટ સારું છે। પછી મિક્સ માઇક્રોન્યુટ્રનનું કામ કરે છે, એટલે ઘણા પોષક તત્વોની ઉણપ પણ પૂરી પાડે છે। મેઇન તત્વો રાસાયણિક ખાતરની બદલીમાં એની પણ ઉણપ પૂરી કરે છે। ડીએપી, યુરિયા, સલ્ફર, પોટાશ વગેરે તમામ તત્વોની ઉણપ પૂરી પાડે છે। ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાનું સારામાં સારું રિઝલ્ટ છે। અમારે રીંગણમાં હુકો આવ્યો હતો, દર 3 દિવસે આવી રીતના છંટકાવ કરવાથી સૂકાનો પ્રશ્ન ઓછો થઈ ગયો છે।